जय बाबा स्वामी। शिव कृपानंद बाबा ने कोटि कोटि प्रणाम। सर्व साधकों ने खूब ज भावथी प्रेमथी आनंदथी जणावता आनंद थाय छे के शिव कृपानंद बाबा एक दिव्य અને અદ્ભુત મૂર્તિ છે, અનુભવ સિદ્ધ મૂર્તિ છે, પરમાત્મા છે, ભગવાન છે અને વિશ્વ ચૈતન્ય સદગુરુ પણ છે। આવો લાભ કેટલા જન્મો પછી મળતો હોય છે। આવા સદગુરુ કેટલા જન્મોનું સાનિધ્ય હોય મહાપુરુષોનું, સંતોનું ત્યારે મળતા હોય છે। એવા સંતોના સાનિધ્યમાં આપણે અવશ્ય લાભ લેવો જોઈએ। આ સમર્પણ ધ્યાન યોગ મહાશિબિર મહાન અને દિવ્ય છે। આખા વિશ્વ લેવલે મહાપુરુષોનો પ્રકાશ પથરાઈ રહ્યો છે। આખા વિશ્વ લેવલે શ્રી શિવ કૃપાનંદ બાબા સર્વનું કલ્યાણ કરી રહ્યા છે। તો તારીખ 23 ડિસેમ્બર 2020 થી તારીખ 30 ડિસેમ્બર 2020 સુધી સવારે 6 થી 8 સુધી લાઈવ પ્રોગ્રામ યુટ્યુબ ઉપર જે આપણને લાભ મળે છે તેનો અવશ્ય લાભ લેવો જોઈએ। તેમાંથી જે કંઈ અમૃત રસ પીવા મળે, હરિરસ પીવા મળે, તેને ધીરે ધીરે ઉતારી જીવનમાં પ્રકાશ થાય, જાગૃતિ થાય, મનુષ્ય જીવનનો લાભો મળે એવું ધ્યેય પ્રાપ્ત કરવું પડે। ધ્યાનમાં ગહન ઉતરવાનું છે। ધ્યાનમાં જ્યારે ઉતરશો ત્યારે સાચી સમજણ પડશે। ધ્યાનમાં ગહન ઉતરતા ઉતરતા પરમાત્માના સ્વરૂપમાં, પરમાત્માના પ્રકાશમાં ભળી જઈશું એવું આપણને શિવ કૃપાનંદ સ્વામી આત્મજ્ઞાનના અજવાળા આપે છે। અને આ શિબિરથી વિશ્વનું કલ્યાણ થશે, શરીર નિરોગી બનશે, મન શુદ્ધ બનશે, આત્મા મુક્ત થશે એવી સૌને શુભેચ્છા। જય બાબા સ્વામી।